હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। આજે આપણે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ અને એકદમ ઇઝી રીતે કઢાઈ પનીરની રેસીપી બનાવવાના છીએ। તો રેસીપી બનાવતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। તો રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। તો સૌથી પહેલાં આપણે હોટલમાં જે રેડ ગ્રેવી વાપરે છે શાક બનાવવા માટે તે બનાવવાની છે। તો સૌથી પહેલાં મેં એક કઢાઈમાં એક મોટા ચમચા જેટલું તેલ લઈ લીધું છે। તેમાં આપણે આખો મસાલો એડ કરી દેવાનો છે। અત્યારે મેં એક તજનો ટુકડો, એક બાદીઓ અને સાથે 2 લવિંગ અને 2 એલચી લઈ લીધી છે। હવે મેં અડધી ચમચી જેટલું આખું જીરું લઈ લીધું છે। ત્યાર પછી આપણે તેમાં આદુ અને લસણને આ રીતે મોટા મોટા કટકામાં જ એડ કરી દેવાનું છે। લસણ મેં અત્યારે 10 થી 12 કળી જેટલું લીધું છે અને એક નાનો ટુકડા આદુનો લઈ લીધો છે। ત્યાર પછી આપણે એક મોટી ડુંગળીને આ રીતે મોટા કટકામાં કાપીને એડ કરી દેવાની છે અને સાથે 2 ટમેટાને આ રીતે મોટા પીસીસમાં કટ કરીને એડ કરી દેવાના છે। હવે આપણે સાથે મસાલા પણ કરી દઈશું। તે માટે અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને સાથે અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કરી દેવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને ટમેટા અને ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાનું છે। હવે 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। ટમેટા અને ડુંગળી થોડાક સોફ્ટ થઈ ગયા છે। તો સાથે આપણે 1 ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કરી દેવાનો છે। હવે આપણા ટમેટા અને ડુંગળી સોફ્ટ થઈ ગયા છે। તો હવે આપણે તેને ઠંડુ થવા દેશું અને ત્યાર પછી આપણે તેની ગ્રેવી બનાવી લેવાની છે। ત્યાં સુધીમાં આપણે ડુંગળી, કેપ્સિકમ અને પનીરને ફ્રાય કરી લેવાનું છે। તો એક વાસણમાં મેં અત્યારે 2 મોટા ચમચા જેટલું બટર લઈ લીધું છે અને સાથે 1 ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે। હવે આપણું બટર ગરમ થઈ ગયું છે। ત્યાર પછી આપણે તેમાં એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમને આ રીતે પીસીસમાં કટ કરીને લઈ લેવાનું છે અને 1 થી 2 મિનિટ માટે તેને ફ્રાય કરી લેવાનું છે। વધારે ફ્રાય ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે। હવે 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। કેપ્સિકમ થોડુંક ફ્રાય થઈ ગયું છે। તેને આપણે પ્લેટમાં કાઢી લેવાનું છે। હવે આપણું કેપ્સિકમ ફ્રાય થઈ ગયું છે। તો હવે આપણે ડુંગળી ફ્રાય કરી લઈશું। તો મેં અત્યારે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે સેલ્સમાં કટ કરી લીધી છે। ડુંગળીને પણ 1 થી 2 મિનિટ માટે ફ્રાય કરી લેવાની છે। હવે 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। ડુંગળી આ રીતે લાઇટ ગુલાબી રંગની થઈ ગઈ છે। તેને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું। હવે ડુંગળી પણ ફ્રાય થઈ ગઈ છે। તો હવે આપણે લાસ્ટમાં પનીર ફ્રાય કરી લેવાનું છે। આ રીતે 200 ગ્રામ જેટલું પનીરને મેં મોટા ક્યુબમાં કટ કરીને લઈ લીધું છે। પનીરને લાઇટ ગોલ્ડન રંગનું થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાનું છે। અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો તમે મારા વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો। અને તમે નેક્સ્ટ કઈ રેસીપી જોવા માંગો છો તે પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો। તો હવે આપણું પનીર લાઇટ ગોલ્ડન રંગનું થઈ ગયું છે। તેને પણ આપણે પ્લેટમાં કાઢી લેવાનું છે। હવે ડુંગળી ટમેટાનું જે આપણે મિક્સચર રેડી કર્યું હતું તે ઠંડુ થઈ ગયું છે। તેને મિક્સર જારમાં આ રીતે પેસ્ટ બનાવીને રેડી કરી લેવાની છે। રેસ્ટોરન્ટમાં જે ગ્રેવી વપરાય છે તે આ જ રીતે હોય છે। હવે એક કઢાઈમાં 2 મોટા ચમચા જેટલું બટર લઈ લીધું છે। બટર મેલ્ટ થાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું।
હવે જીરું આપણું તતડી ગયું છે. હવે આપણે જે રેડ ગ્રેવી તૈયાર કરી હતી તે એડ કરી દેવાની છે. હવે જારમાં અડધા કપ જેટલું પાણી એડ કરીને ગ્રેવીમાં એડ કરી દેવાનું છે. હવે ગ્રેવીમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે તેને સારી રીતે ચડવા દેશું. હવે આપણું તેલ છૂટું પડી ગયું છે તો મસાલા કરી લેશું. સૌથી પહેલાં હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે લાલ મરચું એડ કરી દેવાનું. અત્યારે મેં 1 થી 1.5 ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે. અત્યારે મેં ફરીવાર 1 ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કર્યો છે. જો તમારે વધારે ગરમ મસાલો ન ખાવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આ બધા મસાલાને 1 થી 2 મિનિટ માટે સારી રીતે ચડવા દેવાના છે. હવે સરસ રીતે ગ્રેવી ચડી ગઈ છે. તેમાં મેં અત્યારે 1 વાટકી જેટલું દહીં એડ કરી દીધું છે. દહીં એકદમ ક્રીમી અને મોળું હોવું જોઈએ. દહીં ખાટું ન હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને દહીં એડ કરતી વખતે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે અને 1 મિનિટ માટે સતત દહીંને આ રીતે હલાવતા રહેવાનું છે. તમે ગેસની ફ્લેમ બંધ પણ કરી શકો છો. હવે 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. ગ્રેવીમાં આ રીતે તેલ ઉપર આવી જાય ત્યાર પછી આપણે જે કેપ્સિકમ અને ડુંગળી ફ્રાય કરીને રેડી કર્યા હતા તે એડ કરી દેવાના છે અને સાથે ફ્રાય કરેલું પનીર પણ એડ કરી દેવાનું છે. હવે આપણે શાકને સારી રીતે મિક્સ કરી લેશું. દેખાવમાં એકદમ ક્રીમી અને રીચ શાક રેડી થઈ ગયું છે. હવે આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરવાનું છે અને શાકને ઢાંકીને 3 થી 4 મિનિટ માટે ઉકળવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું કઢાઈ પનીર આપણું રેડી થઈ ગયું છે. શાકને વધારે ક્રીમી બનાવવા માટે 2 ચમચી જેટલી તાજી મલાઈ એડ કરી દીધી છે અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. શાકમાં મલાઈ એડ કરવાથી શાકનો કલર એકદમ ચેન્જ થઈ જાય છે અને દેખાવમાં એકદમ ક્રીમી એવું ટેક્સચર આવી જાય છે. અને લાસ્ટમાં કસૂરી મેથીને આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ કઢાઈ પનીર. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું શાક રેડી થઈ ગયું છે. તો ચાલો શાકને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી કઢાઈ પનીર. બનાવી ખૂબ જ ઇઝી છે. તો આ રેસીપીને તમે ચોક્કસથી ઘરે એકવાર ટ્રાય કરજો. બાળકોથી લઈને મોટા સુધી બધાને જ ભાવશે. તો આજે મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. અને વિડીયોને ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો. તો ફરી એકવાર મળીશું નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.